રવા બરફી બનાવવા માટે પેનમાં અડધી વાટકી પીગળેલું ઘી ઉમેરશું. સાથે 1 કપ રવો ઉમેરવાનો છે. રવો બારીક લેવાનો છે. રવાને ઘી સાથે સારી રીતે શેકી લઈશું. તો રવાને આપણે બહુ વધારે શેકવાનો નથી. 3થી 4 મિનિટ માટે મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ ઉપર શેકવાનો છે. રવો સારી રીતે શેકાઈ ગયો છે અને સુગંધ પણ આવવા લાગી છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. પેન ગરમ હોવાને લીધે રવાને 1થી 2 મિનિટ માટે ચલાવતા રહેવાનું છે, જેથી રવાનો કલર વધારે ચેન્જ ન થાય. અને હવે આપણે હલકો રવો ગરમ હોય ત્યારે 2 ચમચી મલાઈ સાથે દૂધ ઉમેરશું. તો અહીંયા તમે મલાઈ ન ઉમેરવી હોય તો સ્કીપ પણ કરી શકો છો અને 2 ચમચી દૂધ ઉમેરીને રવામાં સારી રીતે મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો દૂધ રવા સાથે સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે મિક્સરને સાઈડમાં મૂકી દઈશું. ચાસણી તૈયાર કરવા માટે 1 કપ ખાંડ ઉમેરશું અને ખાંડથી અડધું એટલે કે અડધી વાટકી પાણી ઉમેર્યું છે અને સારી રીતે મિક્સ કરી લઈશું. મીડિયમ ગેસની ફ્લેમ ઉપર ખાંડ પીગળે ત્યાં સુધી થવા દઈશું. ખાંડ સારી રીતે પીગળી ગઈ છે. હજી થોડી વાર માટે થવા દઈશું. અહીંયા આપણે અડધા તારની ચાસણી કરવાની છે. તો હવે ચાસણીના તાર ચેક કરી લઈશું. તો અહીંયા 1 તાર થાય છે પણ તૂટી જાય છે. તો આ રીતે અડધા તારની ચાસણી તૈયાર છે. હવે ગેસની ફ્લેમ ધીમી અથવા બંધ કરી દેવાની અને રવાનું મિક્સર ઉમેરી દઈશું. ફ્લેવર માટે જાયફળ પાવડર ઉમેરીને મિક્સ કરી લઈશું. તો આ સમયે ગેસની ફ્લેમ બંધ રાખવાની છે, જેથી ચાસણી વધારે ઘટ ન થઈ જાય. પહેલાં આપણે આ રીતે રવાને મિક્સ કરી લઈશું. બધી વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે. હવે ગેસની ફ્લેમ ચાલુ કરી દઈશું અને મિક્સર પેનની સપાટી છોડવા લાગે ત્યાં સુધી થવા દઈશું. તો તમે જોઈ શકો છો મિક્સર પહેલાં કરતાં ઘટ થઈ ગયું છે. હજી થોડી વાર માટે થવા દઈશું. તો હવે મિક્સર રેડી છે. પેનની સપાટી છોડવા લાગ્યું છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. જેથી ગ્રીસ કરેલી પ્લેટમાં રવા બરફી ઢાળી લઈશું. તો આ રીતે સારી રીતે ફ્લેટ કરી લઈશું અને હવે ગરમ હોય ત્યારે જ આપણે બદામ અને પિસ્તાની કતરંગ ઉમેરી દઈશું. બદામ અને પિસ્તાને ચમચાની મદદથી પ્રેસ કરી લઈશું, જેથી બરફી સાથે સારી રીતે સેટ થઈ જશે. બરફી ઠંડી થઈ ગઈ છે. હવે પીસ કરી લઈશું અને પીસ આ રીતે આડી અને ઊભી લાઈનમાં કરી લીધા છે. પીસ કાઢીને બતાવું તો તમે જોઈ શકો છો સારી રીતે બરફી સેટ થઈ છે અને બરફીના 2 ભાગ કરીને બતાવું તો એકદમ સોફ્ટ બરફી તૈયાર થઈ છે. થેન્ક યુ ફોર વોચિંગ.